એક નાની કડાઈ લઈ લીધી છે અને તેની અંદર તેલ મૂકી દીધું છે। તેલની અંદર રાઈના દાણા, તેની સાથે મીઠા લીમડાના પાન અને તેની સાથે આખું જીરું, આ 3 વસ્તુ આપણે એડ કરીને વઘાર કરવાનો છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે આટલી વસ્તુ મેં એડ કરી દીધી છે। ત્યારબાદ હિંગ અને થોડીક આપણે હળદર એડ કરીશું। ત્યારબાદ સૌથી પહેલાં આપણે પાણીનો વઘાર કરીશું, છાશને એડ કરીશું નહીં, કારણ કે છાશ એડ કરીશું તો તે તેલમાં તરત જ ફાટી જશે, એટલા માટે સૌથી પહેલાં આપણે પાણી એડ કરી દઈશું। તો તમે અહીંયા જોઈ શકો છો કે મેં પાણીનો વઘાર કરીને તરત જ પ્લેટને ઢાંકી દીધી છે કે જેનાથી આજુબાજુનું રસોડું છે એ ચોખ્ખું રહે અને વઘાર બહાર ના નીકળી જાય। તો તમે અહીંયા જોઈ શકો છો કે ફરતી બાજુથી આપણું પાણી થોડુંક ઉકળી ગયું હોય તેવું દેખાય છે। ત્યારબાદ તેની અંદર આપણે 2 ચમચા જેટલી અથવા તો 2 ડોયા જેટલી અહીંયા છાશ લઈ લીધી છે અને હવે આપણે છાશને એડ કરી દઈશું। આમ સૌથી પહેલાં પાણીનો વઘાર કરવાનો છે, ત્યારબાદ ઉપરથી છાશ નાખીશું જેનાથી છાશ ફાટે નહીં। ત્યારબાદ મીઠું, ધાણા જીરું પાવડર, ગળનો મોટો ટુકડો, થોડીક અમથી આદુ મરચાંની પેસ્ટ જે તીખાશ માટે છે તેને એડ કરી દઈશું। તો તમે અહીંયા જોઈ શકો છો કે ફરતી બાજુએ છાશ છે ઉકળી ગઈ છે, 4 થી 5 મિનિટમાં ઉકળવા લાગે છે। જ્યાં સુધી છાશ ઉકળે ત્યાં સુધીમાં આપણે આવી રીતે શિંગદાણાનો બ્લેન્ડર જારમાં એકદમ જ સારી રીતે ભૂક્કો કરી લીધો છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ જ ઝીણો એવો ભૂક્કો કરી લીધો છે, વધારે અધકચરું રાખવાનું નથી। ત્યારબાદ આ બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે આપણે હલાવી લઈશું કે જેનાથી આ ગળનો ટુકડો, બધા મસાલા, છાશ અને જે દાણાનો ભૂક્કો એડ કર્યો છે તે આપણે લઈ લઈશું। દાણાનો ભૂક્કો મેં અહીંયા જે કાચા શિંગદાણા આવે મગફળીના તે જ લીધા છે, બીજું કોઈ પણ વધારે શેકીને એડ કર્યા નથી। ત્યારબાદ છાશમાં એક ઉફાણ આવી ગયો છે અને વધારે આપણે હળદરની જરૂર હતી તેટલા માટે થોડીક ચપટી હળદર એડ કરી દીધી છે। તો તમે અહીંયા જોઈ શકો છો કે 5 થી 6 મિનિટમાં સરસ એવું છાશ દાણા બધું જ મિક્સ થઈ ગયું છે। છેલ્લે આપણે તેમાં ધાણા નાખીને ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું। તો અહીંયા ખૂબ જ સરસ રીતે આપણી કઢી બનીને રેડી છે। તો ચાલો તેને સર્વ કરીએ। તો ગરમ ગરમ મોરૈયાની ખીચડીની સાથે આ કઢી ખાવાની ખૂબ જ મજા આવે છે, એકવાર જરૂરથી ટ્રાય કરો, સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે। ફક્ત ખીચડી ખાવાને બદલે આવી રીતે કઢી પણ તમે બનાવી શકો છો। તો આમ ફરાળી કઢીને રેડી છે।